હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મારું નામ હંસા જોશી છે અને આજે વેધર બહુ જ ફાઇન છે તો હું એન્જોય કરું છું અહીંયા. બસ આજ મારી લાઈફસ્ટાઈલ તમને યુટ્યુબમાં શેર કરવા માગું છું. 2 વિડીયો મેં મૂક્યા છે યુટ્યુબમાં, તો તમે લોકો જોજો, શેર કરજો અને કોમેન્ટ પણ આપજો. કાંઈ અનુકૂળ નવીન તમારી પાસેથી હોય તો મને કોમેન્ટમાં જણાવજો. આજે હું એક સ્પેશિયલ રેસીપી તમારી સાથે શેર કરવા માગું છું કે આ કાવો છે, એક જાતનો ઉકાળો છે, આપણે દેશી ભાષામાં ઉકાળો કહીએ. આજે અવારનવાર ન્યૂઝમાં જણાવે છે કે તમે કાવો પીઓ, ગુણકારક છે, ઘરમાં રહી અને તમે કોરોનાની સાથે ફાઇટ કરી શકશો. ખાંસી હોય, ઉધરસ હોય, એ ઉપરાંત તમને તાવ આવતો હોય, કિડની ખરાબ હોય, એ બધાને ગુણકારક છે આ કાવો. હું નાની હતી તો પહેલાંના ટાઈમમાં આપણે દવા કાંઈ નહોતી મળતી. આજ વર્ષોથી આપણા વડવા બધા ગઈઢા હતા ત્યારે આટલી મેડિસિન કાંઈ બહાર નહોતી પડી. હવે તમને આ પહેલેથી આ દવા બધી દેશી યુઝ વાપરતા, તો એના માટે થઈને આ કાવો બહુ જ ગુણકારક છે. તો ચાલો તમને બધાને કાવાની રેસીપી બતાવું. તો આપણે એમાં લીધું છે આ બધી વસ્તુ. નિમક છે, અજમાનો પાવડર છે, પછી આ હલ્દી છે, આ સૂંઠનો પાવડર છે, આદુય નાખી શકો, અને દેશી ગોળ 1 ચમચી, 5 કપ બનાવવાની છું, અને ફ્રેશ લીંબુ છે. તો એમાં સૌથી પહેલાં ગેસ ઓન કરું છું. પાણી હોમ થાય છે એટલે સૌથી પહેલાં હું એમાં ગોળ નાખું છું. દેશી ગોળ છે આ, માપે બતાવું છું તમને. થોડીક વાર હલાવશું એટલે ગોળ મેલ્ટ થઈ જશે. જેમ પાણી ગરમ થશે, ગોળ નાખી દીધો છે. પછી 1 ચમચી અજમાનો પાવડર, 1 ચમચીને થોડુંક આટલું માથે, 1 ચમચી સૂંઠનો પાવડર, 1 ચમચી હળદરવાળું દૂધ બધા પીએ છે, 1 ચમચી નિમક, તજના 2 ટુકડા નાખું છું, અને 5 થી 7 લવિંગ નાખું છું, અને અડધું લીંબુ નીચોવાનું. હવે આમાં બધું નાખી દીધું છે. હવે આને આ તજ, લવિંગ ને હળદર ને ગોળ ને બધું નાખ્યું છે, તો હવે એને જેટલો ઉકળે ને એટલો ગુણકારક વધારે બનશે. એટલે 7 મિનિટ જેવું આપણે એને ઉકાળવાનું છે. હવે આ કાળો ઉકળી ગયો છે, તમે જોઈ શકશો કે એકદમ ઉકળે છે. હવે આ ઉકળતો જ ગરમા ગરમ કાળો આપણે કપમાં ભરે. અને આટલો આપણે ગાળીને લેવાનો, અને પછી આ પીઓ, તમારું એકદમ ગળું ક્લિયર થઈ જશે. અને અત્યારે આ નરેન્દ્ર મોદીએ ખુદ આવી રીતે કાળો બનાવીને પીએ છે, અને બહુ જ ફાયદાકારક છે.